દોસ્તો, સુરતની મુલાકાતમાં અમે આપને લઈ જઈ રહ્યા છીએ. સુરતમાં પૂણા ગામનો વિસ્તાર છે, જે વિસ્તારની અંદર એક બાળકને પ્રોબ્લેમ હતો. તો એ બાળકનો પ્રોબ્લેમ શું હતો, એ પ્રોબ્લેમમાં એ લોકોએ કેવી રીતે પ્રોબ્લેમને સોલ્વ કર્યો છે, તો જાણીએ એ બાળકના મમ્મી પાસેથી. શું નામ છે આપનું? કૃષ્ણાબેન પરેશભાઈ વસોયા. અચ્છા, તમારું એડ્રેસ શું છે? D116 માતૃશક્તિ સોસાયટી, પૂણા ગામ વિસ્તાર. માતૃશક્તિ સોસાયટીની આસપાસનો વિસ્તાર કયો છે? રચના સોસાયટી. અચ્છા, ઓકે, આ મેન વિસ્તાર છે, બરાબર ને? હવે અમે તમને મળવા આવ્યા છીએ. તમારા બાળકને કંઈક પ્રોબ્લેમ હતો, એ બાળકને શું પ્રોબ્લેમ હતો? બાળકની ઉંમર કેટલી છે? અત્યારે બાળક 2 વર્ષનું છે. અચ્છા. અને અધૂરા મહિને આવેલું છે. કાચની પેટીમાં પણ રાખેલો હતો. અચ્છા. અને મહિને ને મહિને શરદી ઉધરસનો પ્રોબ્લેમ હતો. એ પ્રોબ્લેમ શરૂ કેટલા મહિનાનું બાળક થયું ત્યારથી થયેલો? 5 થી 6 મહિના સુધી તો કઈ પ્રોબ્લેમ નહોતો, પછી આ પ્રોબ્લેમ ચાલુ થઈ ગયો. અચ્છા. હા. તો એ પ્રોબ્લેમ માટે બાળકને આપણે આમ એની દવા કઈ કઈ જગ્યાએથી લીધેલી? 4 થી 5 ડોક્ટર પાસે ગયેલા. મોટું દવાખાનું છે હિતેન્દ્ર શાહનું, ત્યાં પણ ગયેલા. તેની પાસેથી 4-5 વખત લીધેલી. હિતેન્દ્ર શાહમાંથી? હા. અચ્છા. હવે તમે ત્યાં જાઓ તો એની આમ તપાસની કેસની ફી કેટલી હોય? કેસ કાઢવાના 500 રૂપિયા. પછી દવાનો ખર્ચ? દવાનો ખર્ચ 300 થી 400 રૂપિયા. અને 3 મહિનાની વિટામિનનો કોર્સ આપે. અચ્છા. આવું કેટલી વખત તમે ત્યાં તપાસ કરાવેલી? 5 થી 6 વખત. બીજા અન્ય કયા કયા ડોક્ટર પાસેથી સારવાર લીધેલી આપણે? વિજય ધાનાણી છે અને બીજા ઘણા ડોક્ટર છે. 4 થી 5 એવા અલગ અલગ ડોક્ટર જેની પાસેથી દવા લીધેલી. અચ્છા. હવે એનો આપણે ખર્ચ અંદાજિત કેટલો થયો હશે? ટોટલ ખર્ચ 30 થી 40 હજાર. છતાં પરિણામમાં કેવું હતું? ના, દવા લઈ ત્યાં સુધી સારું રહે, પછી 15 દિવસ સુધી તો માંડ સારું રહે, પાછો એને પ્રોબ્લેમ શરદી ઉધરસ હોય સતત? હા. શરદી ઉધરસ ને બીજું શું થતું હતું બાળકને? બસ બીજું કાંઈ ઘણી નહીં. ચડે એવું હા. થતું. અને સસને બાપ ચડે. દેવડાવવો પડતો. બાપ પણ અપાવવો પડતો? હા. અચ્છા. ઘણી ચડે એવું ને બે આમ હા બા લઈને હોય કે હજુ એક રાત તો સતત જાગવાનું જ તે. આવું પણ થઈ જતું? હા. અને આમ ટેન્શન વધી જાય કે આને કઈ થઈ જશે એમ. બાળક જોવા મળશે? શું નામ છે આ બાળકનું? હિત પરેશભાઈ વસોયા. હિત નામ છે? હા. અચ્છા. હવે તો અત્યારે આ બાળકની પરિસ્થિતિ કેવી છે? અત્યારે તો 5 મહિનાથી જોવો ને તો ડોક્ટર પાસે જ ગયા નથી, એક દવા પણ પીવડાવેલી નથી. તો એ બાળકને આ પરિણામ મળવાનું કારણ બતાવશો મને? હા. નેટસપ કંપનીનો હા. નેચરામોન નામથી આ પાવડર છે. હવે આ પાવડર દોસ્તો આપણે જે જોઈ રહ્યા છીએ કે આ બેનના હાથમાં જે પાવડર છે, આ કોઈ શરદી તાવની કે સસણીની દવા નથી. આ નીચે લખેલું છે ન્યુટ્રિશનલ ફૂડ સપ્લિમેન્ટ. ગુજરાતીમાં માણસનો સંપૂર્ણ આહાર, બાળકોનો સંપૂર્ણ આહાર, કે બાળકોને જે પોષક તત્વો ન મળતા હોય ખોરાકની અંદરથી, માના દૂધમાંથી. અને આ બાળકને તો આપણે આ બેન વાત કરે છે કે ભાઈ એનો 8મા મહિને જન્મ થયેલો છે, કાચની પેટીમાં પણ રાખેલો છે. તો આ પાવડરના માત્ર 5 ડબ્બા પીવડાવ્યા છે અને 5 મહિના સુધી દવાખાને જવાની જરૂર પણ નથી પડી. તો હવે આ પાવડરની જાણ તમને કોણે કરેલી? મારા સાસુ છે, એને પગનો પ્રોબ્લેમ હતો, એને કોઈ કે કીધેલું કે અચ્છા. આ પાવડર ચાલુ કરો, તેનાથી આ પ્રોબ્લેમ દૂર થાય. અચ્છા. શું નામ છે તમારું? મારું નામ લાખુબેન. લાભુબેન. અચ્છા. તો તમને આ પાવડરની જાણ થઈ હતી? તમે કયો પાવડર પીધો હતો? મેં પ્લસ પીધો હતો. નેચરામોર પ્લસ. ઓકે. અચ્છા. તો તમે કેટલા મહિના સુધી આ પાવડર પીધેલો નેચરામોર પ્લસ? 11 મહિના પીધો. 11 મહિના. 11. તમારો પ્રોબ્લેમ કેટલા વર્ષ જૂનો હતો? ઘણા વર્ષ જૂનો હતો મારો. ઘણા વર્ષ જૂનો પ્રોબ્લેમ હતો. અને નેચરામોર પ્લસ પાવડર સાથે કઈ લીધેલું તમે? કેપ્સ્યુલ લીધેલી. કઈ કેપ્સ્યુલ હતી? જોઈન્ટની. જોઈન્ટની કેપ્સ્યુલ. ઓકે. તો એ વસ્તુ લીધા પછી આમ તમારા પ્રોબ્લેમમાં તમને કેવો ફાયદો થયો હતો? મને ફેર હતો. ફેર એટલે આમ શું ફાયદો થયો હતો? ઘણો ફેર. હાથ પગ દુખતા મટી ગયા, બધું એમ કામ કરી શકું. બધું? કમરનો દુખાવો મટી ગયો તો. અચ્છા. ઓકે, કમ્પ્લીટ. તો તમને ફાયદો થયો પછી તમે તમારા શું થાય છે બેન તમારે? મારા વહુ છે. તો પછી તમે જાણ કરી અને 5 મહિના પાવડર પીવડાવ્યા પછી હવે બાબાની તબિયત કમ્પ્લીટ સારી છે, દવાખાને જવાની જરૂર નહીં, નથી. કોઈ થાય. તો જે બાળકોના માતા પિતા આપણું રિઝલ્ટ વિડીયો જોશે, તો એવા માતા પિતાને તમારો સંદેશ શું છે? મારો સંદેશ એટલો કે દવાખાને જવાને બદલે આ પાવડર પીવડાવો અતિ સારો છે. તેનાથી બાળક દૂધમાં નાખીને પીશે એટલે બાળકનું પેટ પણ ભરાશે અને એના ગુણકારી ફાયદા પણ થશે અને બાળક બીમાર પડતું બંધ થઈ જશે. બીમાર પડતું બંધ થઈ જશે. આ તમારો અનુભવ છે, બરાબર? હા. હા. કેમ કે 5 ડબ્બા પીવડાવ્યા પછી અત્યારે તમારું બાળક બીમાર પડતું બિલકુલ બંધ થઈ ગયું છે. તો આ પરિણામ મળવાથી આમ તમને કેવો સંતોષ છે? સારું છે કે દવાખાને જવું નથી પડતું અને બાળક આમ આખી રાત જાગે, રોવે, એ બધા પ્રોબ્લેમ દૂર થઈ ગયા. પછી એમ ખોરાક લેવામાં? ખોરાકમાં પણ સારું થઈ ગયું છે. શાક ને એવું ખાય તો ચમચી લઈને ખાય, તીખું હોય તોય ખાઈ લે છે. પહેલા કેવું થતું હતું? બસ પહેલા તો નાનું હોય એટલે ખાય નહીં અને અમથી રોટલી ને એવું ઓછું ખાતું.
અત્યારે બધી વસ્તુ ધરાઈને ખાઈ લે છે. ટૂંકમાં એનું પાચન તંત્ર પણ સારું થયું છે અને હા, બધો સારું. ખોરાક લઈ શકે છે ને હા બરાબર ને તો એ પણ એકંદરે ફાયદો છે ને હા હા સરસ તો જે જાણકારી તમે લોકોએ આપી છે એ બદલ ખૂબ ખૂબ આભાર